હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું દિવાળીના નાસ્તા માટે પરફેક્ટ માપથી ફરસી પૂરી, જેને ખાજા પૂરી પણ ઘણા લોકો કહે છે। આ પૂરીને તમે ચા સાથે ખાઈ શકો છો કે પછી સાંજના નાસ્તામાં હલકી ફૂલકી ભૂખ લાગે ત્યારે ખાઈ શકો છો। ખાવામાં આ પૂરી ખૂબ જ ટેસ્ટી અને ખસ્તા હોય છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક થાળાની અંદર આપણે એક ચાળણી મૂકી દઈશું। એમાં આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરીને એને સરસ ચાળી લઈશું। હવે આપણે સેમ ક્વોન્ટિટીમાં 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો જ મેંદો ઉમેરીને એને પણ ચાળી લેવાનો છે। સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીશું। અહીંયા મેં પોણા ચમચીથી 1 ચમચી મીઠું એડ કર્યું છે। 20 થી 25 કાળા મરી લઈને ખાંડીમાં મેં અધકચરા વાટી લીધા હતા, એ ઉમેરી દઈએ। 1/8 ટીસ્પૂન એટલે કે 2 ચપટી આપણે એમાં હળદર ઉમેરી દઈશું, જે ટોટલી ઓપ્શનલ છે, ઘણા લોકો નથી ઉમેરતા। 1/4 કપ જેટલો બારીક રવો એડ કરીશું। રવો તમે ચાહો તો થોડોક વધારે એટલે કે અડધો કપ જેટલો પણ એડ કરી શકો છો। તો બધી જ વસ્તુને સરસ મિક્સ કરીને આપણે એમાં 2 ટેબલસ્પૂન જેટલું પીગાળેલા ઘીનું મોણ એડ કરીશું। આપણે એમાં મુઠ્ઠી બંધાય એટલું ઘીનું મોણ એડ કરવાનું છે। તો સરસ રીતે ઘીને આપણે પહેલાં તો લોટમાં મિક્સ કરી લઈએ। જો ઘી થોડું ઓછું લાગે તો 1 ટેબલસ્પૂન ઘી બીજું પણ એડ કરી શકાય છે। તો સરસ મિક્સ કરીને એની મુઠ્ઠી બાંધીને જોવાનું છે, મુઠ્ઠી વિખેરાવી ના જોઈએ। તો તમે જોઈ શકો છો મુઠ્ઠી અહીંયા પરફેક્ટ બંધાય છે। 1 ટેબલસ્પૂન ઘીનું મોણ મેં એમાં બીજું પણ એડ કર્યું હતું। ટોટલ 3 ટેબલસ્પૂન મોણ એડ કર્યું છે। હવે થોડું થોડું કરીને પાણી એડ કરીશું અને મીડિયમ કઠણ આપણે લોટ બાંધવાનો છે। ટ્રેડિશનલી આ જે ફરસી પૂરી છે મેદા અને રવામાંથી જ બને છે, પણ આને થોડી હેલ્ધી રાખવા માટે મેં અડધો મેદો અને અડધો ઘઉંનો લોટ એડ કર્યો છે। તમે ચાહો તો ફક્ત એકલા ઘઉંના લોટ અને રવામાંથી પણ આ પૂરી બનાવી શકો છો, પણ એકલા ઘઉંના લોટથી આ પૂરીનો કલર થોડો ડાર્ક રેડ આવે છે। તો તમે જોઈ જ શકો છો અહીંયા મેં મીડિયમ કઠણ લોટ બાંધીને સરસ એને 3 થી 4 મિનિટ માટે મસળી પણ લીધો છે। અને આટલું લોટ બાંધવામાં પોણા કપ જેટલું મેં પાણી લીધું હતું, એમાંથી ફક્ત અડધો કપ જ પાણી યુઝ થયું છે। હવે આપણે એક કોટનનું પતલું કપડું ભીનું કરીને નીચવીને એના પર ઢાંકી દઈશું, જેથી લોટ આપણો સુકાઈ ના જાય, અને અડધો કલાકનું એને રેસ્ટ આપી દઈશું। તો અડધો કલાક પછી આપણે લોટને ફરીથી એક વખત મસળી લેવાનો છે। રેસ્ટ આપવાથી જે રવો આપણે એડ કર્યો હતો એ સરસ ફૂલી જાય છે। તો આ લોટ જે છે સોફ્ટ ના બાંધવો, નહીં તો પૂરી જે છે ક્રિસ્પી નહીં બને। તો હવે એમાંથી આપણે મીડિયમ સાઇઝના લુઆ તોડીને તૈયાર કરવાના છે। તો બધા જ લોટમાંથી આપણે આ જ રીતે લુઆ તોડીને તૈયાર કરી લેવાના છે, અને લુઆને આપણે ભીના કપડાથી ઢાંકીને રાખીશું, જેથી પૂરી વણતી વખતે સુકાઈ ના જાય। તો એક લુઓ મેં લઈ લીધો છે અને થોડી જાડી આપણે પૂરી વણવાની છે। આ ફરસી પૂરી પતલી નથી હોતી, તો આપણે એને થોડી જાડી જ રાખીશું। જ્યારે આ રીતે પૂરી થોડી જાડી વણાઈ જાય એટલે આપણે એમાં ચપ્પુથી કે પછી જે કાંટા ચમચી આવે છે એનાથી આ રીતે છેદ લગાવી દઈશું, જેથી તેલમાં જઈને આ પૂરી ફૂલી ના જાય। આ પૂરીને આપણે બિલકુલ પણ ફૂલવા નથી દેવાની, તો આ સ્ટેપ કરવો બિલકુલ પણ ના ભૂલવો। તો આ જ રીતે બધી જ પૂરી આપણે વણીને કાપા પાડીને તૈયાર કરી લઈશું। ગેસ ઉપર તેલ પણ મેં મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું છે। તેલ જ્યારે સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં એક એક કરીને પૂરી એડ કરીશું અને એકદમ ધીમા તાપે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે। જ્યારે તેલમાં પૂરી તમે એડ કરતા હોય તો તેલ મીડિયમ ગરમ હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો પૂરી તેલમાં એડ કરતાં જ લાલ થઈ જશે અને અંદરથી કાચી રહી જશે। પૂરીને આપણે થોડી જાડી વણી હોય છે તો ધીમા તાપે જ એને ફ્રાય કરવાની છે। તો એક વખતમાં કડાઈમાં જેટલી આવી શકે એટલી પૂરી મેં એડ કરી છે, બાકીને આપણે બીજા બેચમાં ફ્રાય કરશું। તો જ્યારાથી પૂરીને આ રીતે વચ્ચે વચ્ચે ઉલટ પલટ કરતા રહીને ધીમા તાપે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાની છે। 5 થી 6 મિનિટ પછી તમે જોઈ શકો છો પૂરી આપણી સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગઈ છે। વચ્ચે વચ્ચે આ રીતે જારાથી ફેરવતા રહીને મેં એને તળી છે। તો હવે એક જારાથી આપણે એને બહાર એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું, જેથી જે એક્સ્ટ્રા તેલ હોય એ બધું એબ્ઝોર્બ થઈ જાય, અને બાકીની પણ પૂરી આપણે આ જ રીતે તળીને તૈયાર કરવાની છે। તો એક પૂરી હું તમને તોડીને પણ બતાવું છું કે કેટલી સરસ ખસ્તા બની છે। આ પૂરીને તમે ઠંડી થઈ ગયા પછી એરટાઇટ ડબ્બામાં ભરીને 20 થી 25 દિવસ સુધી રાખીને ખાઈ શકો છો। તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।